આજથી ઘણા ટાઈમ પહેલા અમે બનાવ્યો હતો એક ન્યૂઝપેપરનો કેમેરો. ત્યારે અમે લોકોએ કીધું હતું કે પાર્ટ 2માં અમે લોકો ન્યૂઝપેપરનું એક વિમાન બનાવવાના છીએ. તો આજના આ વિડીયોમાં આપણે વિમાન બનાવવાનું છે. તો ફટાફટ વિમાન બનાવવાની શરૂઆત કરીએ. તમે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ન ભૂલતા. कैसा लगा मेरा मजाक? અહીં આપણે વાંસની સળીઓ કાપીને કમ્પ્લીટ કરી નાખી છે અને હવે આપણે ન્યૂઝપેપર પણ લઈ લીધું છે. તો ન્યૂઝપેપર અમે લોકોએ પહેલેથી જ ચોંટાડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને વાંસની સળીઓ પણ અમે લોકોએ કાપીને સરખી કરી નાખી છે. તો યાર વિડીયો ફટાફટ શરૂ કરીએ અને તમારો ટાઈમ ઓછો બગડે એ માટે અમે લોકો અડધા કામ તો પહેલેથી કરી જ નાખીએ છીએ. અને યાર ઘણા લોકોને એવું લાગે છે કે યાર કે આવડા નકરું ન્યૂઝપેપરની જ વસ્તુ બનાવે છે, પણ યાર એવું નથી. જે વસ્તુ ન્યૂઝપેપરની બને એવી બીજી એક વસ્તુ બનતી નથી. અમે લોકો એ જ દેખાડવા માંગીએ છીએ અને અમને લોકો ન્યૂઝપેપરની વસ્તુ બનાવવાની બહુ જ મજા આવે છે. તો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. 5 કલાકની મહેનત કર્યા બાદ આપણું એરોપ્લેન બનીને તૈયાર થઈ ચૂક્યું છે. I got a bottle of Patron and some lights off. I got a bottle of Patron and some lights off. Two red devil looking eyeballs, and I'm finna turn up when the night falls. If you hear a siren, then it's my fault. Jump in my whip, baby, let's ride. We ain't gonna stop at a red light, and I'ma take shots like a Tag 9. Control. मैं तेरे बाप को मत सिखा चल. It's gonna get live. Here we go. It's about to go down. Guys, અત્યારે અહીંયા વિમાનની મરમ્મત ચાલી રહી છે. अगर देखा आपने लापरवाही का नतीजा. ગાઈસ આપણું ન્યૂઝપેપરનું વિમાન આ રીતનું ઉડતું દેખાશે. આપણને આ રીતનો વ્યૂ આપણે આખો ક્રિએટ જોવા મળ્યો છે. યાર અમારા માટે એક નવો અનુભવ હતો ને શીખવા જેવું પણ નવું હતું. ગાઈસ આજ માટે બસ આટલું જ. મળીએ પાછા નવા વિડીયોમાં. તો આજ માટે બસ આટલું જ. મળીએ પાછા નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.